રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવર ગામ ખાતે લેવા પટેલ સમાજના આસ્થાના પ્રતિક સમૂહ માં ખોડલ મંદિરનું ખોડલ ધામ ટ્રસ્ટ દ્વારા પરંપરાગત રીતે 13મા વર્ષે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આસો માસના પ્રથમ નોરતાના દિવસે કાગવડ ગામથી ખોડલ ધામ સુધીની પદયાત્રા યોજાઈ હતી. સમસ્ત કાગવડ ગામને રંગોરી તોરણ સાથિયાથી સજાવટ કરવામાં આવી હતી. કાગવડ ગામથી સવારે 7 વાગે ખોડલ ધામ રથમાં બિરાજમાન માં ખોડલની મહાઆરતી કર્યા બાદ ખોડલ ધામના ચેરમેન નરેશભાઈ પટેલે પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ખોડલ ધામના નેજા હેઠળ જેતપુર, જૂનાગઢ, સોમનાથ, અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટ, ધોરાજી સહિતના ગામથી પદયાત્રિકો જોડાયા હતા. ખોડલ ધામની વિવિધ કમિટીઓ, સ્વયંસેવકો શહેરોમાં નવરાત્રિનું 9 દિવસ સુધી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રા ખોડલ ધામ મંદિરે પહોંચ્યા બાદ મા ખોડલની મહાઆરતી કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, તેમજ 9 દિવસ સુધી મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ નવરાત્રિના 9 દિવસ સુધી માં ખોડલના શણગાર, હવન, ધ્વજારોહણ કરી શ્રદ્ધાળુઓ આરાધના કરશે, તેમજ ખોડલધામ મંદિરના સંપૂર્ણ પરિસરને શણગારવામાં આવ્યું છે. આ પદયાત્રામાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ, ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ધારાસભ્ય રમેશ ટીલારા, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિતની મોટી સંખ્યામાં શણગારાયું છે. આ પદયાત્રામાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ, ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ધારાસભ્ય રમેશ ટીલારા, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સિંહની મોટી સંખ્યામાં લેવા પટેલ સમાજ ઉમટી પડ્યો હતો. ખોડલધામના ચેરમેન નરેશ પટેલે જણાવ્યું હતું કે આખા વિશ્વમાં શાંતિ સ્થપાય તેવી માં ખોડલને પ્રાર્થના અને ખેલૈયાઓને પણ અપીલ કરી હતી કે સરકારની ગાઈડલાઈનનું પાલન કરીને સુખમય રીતે ગરબા રમે. સુરેશ બાલ્યા, JDSTV, જેતપુર. કાગવડ ગામથી મંદિર સુધી ખોડલધામના સમસ્ત લેવા પાટીદાર ભાઈઓ અને બહેનો કાગવડથી અહીંયા મંદિર સુધી પદયાત્રામાં આવે છે. એનો અમને ખૂબ ખૂબ આનંદ છે કે પહેલા નોરતે અમે એક આપણા લેવા પાટીદારના હરેક જિલ્લાના ભાઈઓ બહેનો મળીએ છીએ અને આ નવરાત્રિમાં અત્યારે લેવા ખોડલધામના બેનર નીચે લગભગ 35 જિલ્લામાં નવરાત્રિ થાય છે તેનો પણ અમે અનુભવ એકદમ આનંદમાંથી. પણ એની સાથે સાથે આ 9 દિવસ માતાજીના આ પ્રાંગણમાં એટલો જ એટલા માણસોની હોય છે ભીડભાડ કે જે માતાજી બધાની જ રક્ષા કરે અને સમસ્ત લેવા પાટીદારના ભાઈઓને બહેનોને જ્યાં જ્યાં કંઈ વિઘ્ન આવતું હોય ત્યાં માં ખોડલ એની રક્ષા કરે છે. એમ આજે અમે આ દર્શન કર્યા એનાથી ખૂબ ખૂબ અમે ધન્યતા અનુભવીએ છીએ. બાર ગામથી બહેનો રાતના 2 વાગ્યાથી નીકળીને અહીંયા સુધી પદયાત્રામાં આવે છે તે માટે અમારા ખૂબ